સુરતના ઉમરગામે અંબિકા નદી એ ગાંડી તૂર બની છે, જેમાં ઉમરગામે અંબિકા નદીમાં પૂરની સ્થિતિ સર્જાઈ ગઈ છે। ભયંકર તસવીરો ત્યાંથી સામે આવી છે। અંબિકા નદીમાં પાણીની આવક થતાની સાથે જ ડેમ એ છલકાઈ ચૂક્યો છે। ઉપરવાસમાં પણ ભારે વરસાદ છે અને જેને કારણે ડેમમાં પાણીની આવક એ સતત વધી રહી છે। સુરતનો ઐતિહાસિક મધર ઇન્ડિયા ડેમ એ અત્યારે છલકાઈ ગયો છે, છલોછલ ભરાઈ ગયો છે। एक्सक्लूसिव तस्वीरों अत्यारे सूरतथी सामे आवी रही छे। मधर इंडिया डेम ए छली वळ्युं छे कारण के उपरवासमां भारे वरसाद छे अने आ भारे वरसादने कारणे नवा नीरनुं आगमन त्यां सतत थई रह्युं छे। डेमना आ आह्लादक दृश्यो ए सहेलाणीओने जोवा खूब गमी रह्या छे। मोटी संख्यामां सहेलाणीओ पण त्यां पहोंचता होय ते प्रकारे जाणवा मळी रह्युं छे। डेम छलकातानी साथे ज आदिवासी जे समुदाय छे जे त्यां वसवाट करी रहेला स्थानिक लोको छे तेओ खूब खुश जोवा मळी रह्या छे। तो आ तस्वीर अत्यारे सूरतथी सामे आवी रही छे। सूरतनुं मधर इंडिया डेम जे अत्यारे छली वळ्युं छे। उपरवासमां भारे वरसाद छे अने ए वरसादने कारणे नवा नीरनुं आगमन ए सतत ए डेम विस्तारमां थई रह्युं छे। सूरत जिल्लामांथी पसार थती अंबिका नदीनी के जे अंबिका तालुकामांथी पसार थाय छे। अंबिका नदीमां हाल घोड़ापूરની સ્થિતિ જોવા મળી રહી છે। આપ જે રીતે દ્રશ્યની અંદરમાં જોઈ શકો છો કે અંબિકા નદીમાં હાલ ઘોડાપૂર છે, જે પાણીનો પ્રવાહ છે તે એક પ્રકારે ખલબલિયા મચાવતો હોય તેવું હાલ દેખાઈ રહ્યું છે। અંબિકા નદી પર બાંધવામાં આવેલું મધર ઇન્ડિયા ડેમ છે કે જે હાલ છલકાયો છે, જેને લઈને જે આ વિસ્તારનો જે સૌંદર્ય છે તેની અંદરમાં ચાર ચાંદ લાગી ચૂક્યા છે। જે લોકો છે આ નદીના જે ડેમને છે તેને જોવા માટે આવતા હોય છે। ખાસ કરીને સહેલાણીઓમાં એક પ્રકારે ઉત્સાહનો માહોલ જોવા મળી રહ્યો છે। ત્યારે જે નદી નાળાઓ છે તે હાલ ગાંડાતૂર બન્યા છે। આપ જે પાણીનો પ્રવાહ જોઈ શકો છો અંબિકા નદીનો, એ પાણીનો પ્રવાહ જે છે તે ખૂબ જ ઝડપથી વહી રહ્યો છે અને જે રીતે નદીનું સ્તર છે તે પણ ખૂબ વધુ પ્રમાણમાં વધતું હોય છે। ત્યારે આ નદીનું જે પાણી છે તે નવસારી જિલ્લાને મુખ્યત્વે અસર કરતું હોય છે। ખાસ કરીને અંબિકા નદી જે છે નવસારી જિલ્લામાંથી પસાર થઈ અને દરિયાની અંદરમાં મળતી હોય છે। ત્યારે ડાંગ જિલ્લાનું જે પાણી છે તે હાલ અંબિકા નદીમાં આવી રહ્યું છે અને અંબિકા નદીનું જે સ્તર છે, જળ સ્તર તે વધી રહ્યું છે। યાસીર કાગઝી, સંદેશ ન્યૂઝ, બારડોલી।